મારા દાદા દેવલા હોતી મારા બાપ જેઠા બુआ 500 રૂપિયા દે વેરસી દાદાની દાદા પિંગલની જે બોલાવે જોરદાર તાળી આપે મારા બાપ હોતી રણી મારા બાપ મલિયાઈ દાના સિમાળાની માયાઈ સિમાળો તને વાલો લાગ્યો આમળે રતિયા કોઈ ભૂમિયો મળે પણ જો ઓછી લીધી બી રણી લીધી બી આપણે મને હદા એવા નોખા નોખા કહીશો તો પછી મારે કેને લેવું એક જણો એટલે મેં કીધું એક જણા કોઈ કહે તો એનું આપણે એનું લેતા જાય 3-4 જણા કે કોને કોને તો હવે આપણે ભાઈઓ હાઈરે ન થોડી નાય છે ને હાઈરે થોડી ભાઈ બેજાન ભાઈ બેટા એટલે બેજા આ તો દયા માતાજીની ભલામણ હજી તો આ તો બે ગામના જુવા છે અહીં આવી જાવ અહીં આવી જાવ સાવર ભાઈ અહીંયા તફા પટેલે આવ્યા એની આરે મારે વખો હોય પણ પછી નિરાય હા તફા પટેલ હાથ પગની કરી લે મારા દાદા ગોર મારા બાપ ના દુઃખ વિનાની મળે નહીં
કસોટી વિનાનું ધર્મ મળે. અરે પાથર મેલીને એટલે પરદેહ કહેવાય. સકલાની સૈન હાટું જે વધેની માલિકા પડ્યા હોય, નો અહીંયા ભાઈ નો હોય કોઈ હગું, પણ તાર તો મારી પાવાની દીવી હામો હોય, મારા બાપ ગોરબલની દીવી હામો મળે. નથી માણાનું બળ નથી અરે એ ઇન્ડિયા પીપળિયાની જૂની જગ્યા માથે બોલીશો કે બેટા કોઈ એકલ હોય દુબળા હોય અને આ જગ્યા માથે મારી ગોરબલની દીવીના હિસાબમાં હાલો અને પાવાની દીવી કહું એટલા ડગલા ભરો બેટા. અને જો દે વધેની મારી મારી વસ્તુની જો ગોવાળી ન કરું અને જો મધની રાતે મારી વસ્તુની જો ખબરે ન આવું ને તેથી મને પાવાની દીવીને મને ગોરબલની દીવીને ખોજ લાગી જાય. પેઢીનું પુણ્ય છે પેઢીનું. આમ તો જો મારી નાયત આવી છે મારા બાપ ગોરબલની દીવી કે બેટા મારી નાયતની મારી બાપ મારી વસ્તી કોઈ પીસો નહીં. મારી વસ્તીની આંખમાં આહુડું આવે અને બેટા જો આહુડું ધરતી માથે જો પડવા દઉં અને કદાચ જો મળા હોય જો મળા બેઠા ન કરું ને કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે અને મારી વસ્તી માથે કોઈ ધુબાનો ઘા કરી જાય બેટા. અને જો હાડા તળદી જો વિધવા દઉં અને બેટા જો ઢોલનો હગડ નો લઈ લઉં ને એ તરી મને હગડ લઈને મને ખોટ લાગી જાય. મને આમાં પણ જેતા મને ખોડવાય મારી હુરાણી ના એ હજુહની હુરાણી ના હિસાબ રતિયું એને મેળવી હતી અમારે હુરાના ના એટલે કહેવાનું પુરાણી ના જોહની દેવી. પણ ભાઈ કોઈ જગ્યા માથે ગરીબી બવાણી હોય ને એ ગરીબીનો આમો ઉગે ગરીબીનો બગીચો થાય. મેપરની જગ્યા માથે આજ 52 વીઘાનો બગીચો રોઈતો હોય ને મારા બાપ વહતા ગરીબી મારા બાપ વહતા એ ગરીબી મારા બાપ છોડવાની પણ મને બગીચો હુકવા દીધી બગીચો ફેરવા દીધી.
સસરાની સૈન હાથ તારી વસ્તી દીએ વધેલી વાટે રખડે છે હો કોઈ ભૂમિ આવે કોઈ કભૂમિ આવે મરો હાડ સામળીનો યે ધની મરો હાડ સામળીનો યે ધની નોયા ગડી નો આવડી વસ્તી કબે 18 વર્ષના વાળા વીતી ગયા પણ માણસને ઘણી વખત કહું છું બાબુભાઈ માયા ધન દોલત થી નકરું સુખ નથી મળતું માયા ધન રૂપિયાથી નકરું સુખ નથી મળતું ધર્મની એટલી ધર્મના દુઃખ લઈને બેઠા હોય આ વસ્તીને ભાઈ ઓળખો આ ભુવા દાદા અમારે હવા મહિના લગી મળું થઈને પડ્યું એલા જૈનમાં છે જવાના અહીંયા કોઈને અમર પાકો નથી પણ માથે દેવીનું બાનું હતું ને વસ્તીને થોડોક ઓળખો હતો મને અમારું સતર છે અમારું સતર મારા બાપ અરે જગત યમને મેળા મારે જગત મેળા મારે ભાઈ ઉગમેન ખાયવા હોય ને જગત પાયે નો રોવે કોઈ નો હોય ને પછી એકલા રોઈ મારા બાપ લ્યો મારી વસ્તી મારા બબુડા તને ઓળતો હતો મારી રામ લક્ષ્મણ ની જોડી મારી ભુવા પટિયાલ ની જોડી મારી વસ્તી એટલું કહું છું મને મનના વેગ નો બતાવતા અને આ ભીપડીયાની જગ્યા માથે મેં બોલી માંગી છે બોલી હાઈલાવો અને મારો સમય આવે મારું સોકડીયું આવે અને બેટા જો આ ભીપડીયાની જગ્યા માથે તો બોર્ડ નો છોડી દઉં અને મારી વસ્તીના તો મંદી નો કરી દઉં પાઈકી વિનાના પહોળા છે હો આમાં હવે પાઘડીઓ વાળા કોઈ નથી નજર પણ મારા બાપ ગોરબલ ની દિવ્ય મેં એટલું કહીશ હાસ્યું થવા દીધી નહીં બેઠી નો ભલા જો જવા દીધી નહીં
આ પેઢીનો મલાજો જવા દેતી નહીં. અમે તો આમ જો ફડકલીએ ફાડતા હોય અને આ તાર તો મારી દીવી તારો છે હો જોઈએ મારી નાચમાં સાવ્યો બધાવતી વાનવાની દીવી મારા બાપ વાનવાની વાય મારા બાપ વનવાલી દીવી મારા બાપ ગુરુવાઈ કલલી અરે વર્ષોના વાલના વીતી કે મારા બાપ ગુરુવાઈ મોરી ગામકે એ મારો બાપ ગુરુવાઈ એકલા તો પણ તેથી મારા બાપ વાનવાડી દેવી મારી ક્ષેત્રજી બોલી દીધો સાંભળે મોરબીની જગ્યામાં તમારા બાપ મુરવા સામે એકની વાત માંડ્યો તો વાંજ આવે એ બેટા કદાચ જાગતું મહાણિયું હોય જહો મારા દાદા મારી જાપની જુલી જાય જનું મારી કામ માયડા મનાની મારી રાતી તલાવડી રાવણી દીવી મારા બાપ ભીખા કલાવી મારા બાપ ગણવાના આપ દર્શનની દબડું પાણી છે સેલું પાણી પેલાની જગ્યા માથે બોલીશો મારી મોતીલાની વસ્તી કદાચ એક માળાના મોતીલા રહ્યો અને જો આ સેલું પાણી દબડું પાણી એ પેલા સુગદાઈ પર જો મોઢું મેલું અને મારી વસ્તીની માલીમાં દુઃખ હોય હમણે
મનારી અડી હજારો ગવની માટે તારા પહોળા રખડે છે હો કોઈ ભૂમિ આવે કોઈ કભૂમિ આવે અને જાગતું મહાન આવે મને પારકરી ટપોરો માર હમણે રાતી તલાવડી એ તારે ધામ બનવા જઈ રહ્યું છે ભલે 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 ખાલી હવાયું બેટા મારી વસ્તીના તો કામ કરું પણ મારી નાઈટ કોઈ હાથ કરે મરી ગયો બાબા મરી ધનાની એ અધુની જગતુની મરી પાવાની પારસ મરા દાદા અમીરિયા એ મારી ધનારાની જુડી જગતુની દેવી મળે મળે પડેલ પાણી છે એકલ છે વિક્રમિયાનું જગતમાં તારા સિવાય કોઈ નથી તને ખબર છે પણ મારા દીકરા માયા દેદુ અમીરિયાની દેવી બોલી સાવ કે એકલ છો ને પણ જો તારું એકલનું પાણી જો પલવા રેઠું મેલું અને બેટા જો એકલનો તો બગીચો નો રસાવું ને અને હમીડીની દીકરી મને ખોટ લાગે હો જામનગરની જગ્યામાં એકલ પડ્યા છે હો બેટા મારી વસ્તી માથે કોઈ હેરું માંડે મને હકતડીને હાથ ગાઈ ને પાર કરીને બતાવો મારી ના કોઈ અડદના દાણા મંત્રી એને ઘા કરે બેઠા અને જો વૈદા કરે વૈદા જો હાલવા દઉં
ભાગતા નથી. મારા દાદા ભાણા વસરામની મારી માં ઘડી નાગ મરી રહાલ કી નામ रहल किलो काठो मारा बाप जीवराज મને સમય આવે ને કોઈ નો રહ્યો અમારા બાપ સગુડાના પહોડા ઈ જાળવું વ્યૂ વ્યૂ વળી આ પાઈ કુવીના પહોડા છે મારા બાપ ભાણા વસરામની દેવી મારા બાપ જીવરાજની દેવી પણ બેટા કદાચ ભાઈઓ રૂઠી જાય હગુ રૂઠી જાય જગત માયા મેલે પણ એકની રહલકીના કાંઠે બોલી સૌને અને રામ લક્ષ્મણની જોડી મારા સંદુરાના પહોડાના મેં બાવડા જાયલા છે ને બેટા એ જગત રૂઠી જાય પણ બેટા જો આ પૈડું પાણી મેલી અને જો હારાનો હંગાત કરીને જો હારા તનગલા છેટી જાવ ને મને વાણિયા વસરામની દેવી મને ફૂલ લાગ્યો આમણે પણ જીવરાજની દેવી મને વાણિયા વસરામની દેવી ને આમળે બેટા આંગળી સીધે અને જો તલવારનો વેરો ન લઉં ને આમળે મારા બાપ ભાણા વસરામની દેવી મારી વસ્તીનો ભાવ છે મારી નાયતનો ભાવ છે આ વસ્તીનો ભાવ તૂટવા અત્યારે તો માયા હવા હો પાઘડીઓ બનાવી છે પણ ઈ ગરીબાઈ વાળા બાપ જીવરાજની છે હો બાવણ બોની જગ્યા માથેથી જેથી ઈ રહેલકીના કાંઠે મારા બાપ જીવરાજે હુમલો ઉતાર્યો હતો ને તેથી ભાઈઓ નતા જગતમાં કોઈ નતું એકલ ઝાડવું હતા પણ તેથી રહેલકીના કાંઠે મારા બાપ જીવરાજ ભાઈએ મારા બાપ ભાણિયા વસરામની દેવી બોલી કે એ જો રહલકીનો કાંઠો જો અમર ન કરી દઉં એ મારી વસ્તીના તો કામ કરું પણ બેટા મોટા મોટા સુબા હોય એને તો સહન ન કરાવું આમળે
બેટા મારા પહોળા માથે કોઈ હેરું માંડી જાય અને આંગળી સીધે અને જો તલવારનો વેરો બોલી આવું આપણે